मॉर्निंग एंड वेलकम टू मैजिक लाइफ व्लॉग्स। जय महादेव। हरे कृष्ण। तो अत्यारे मिष्टी मिश्रण लाइने अमे लोग जईए छे स्कूले। आज यूनिफॉर्म ने बुक्स ने बधु आपवाना छे, तो कीधु छे के छोकरा ने लईने आवजो जेथी माप ने बधु मळी शके। बराबर। तो बन्ने ने लईने अमे लोग ए लोकोने स्कूले जईए छे। ओके मिष्टी मिश्रण स्कूले आ गया छे। बधा छोकरा एन्जॉय करे छे। मिष्टी मिश्री पण ट्रेम्पोलिन में जम्प करे छे। तो स्कूले जाइने आवी गया छे। मिष्टी मिश्री ने बुक्स ने स्टेशनरी ने बधुं आवी गयुं छे, पण यूनिफॉर्म हजी नथी आव्या। यूनिफॉर्म आवशे हजी ट्यूजडे ना, तो ए लोकोने स्कूल शुरू थी जाए पछी ए लोकोने यूनिफॉर्म आवशे। एटले बने गया था जम्पिंग ने बधुं कर्युं अने पाछा आवी गया। तो अत्यारे जे छे हुं पप्पा बजारमां थोडुं काम छे पतावा माटे। ओके, तो त्यां जईने आवीए पछी मळीए। हेलो फ्रेंड्स, गुड आफ्टरनून। तो जमीने फ्री थई गया छीए અને હવે મિષ્ટી મિશ્રીનો બર્થડે આવે છે, તો થોડા ઓનલાઈન કપડાં અમે લોકોએ બુક કરાવ્યા હતા, એમાંથી એક ફ્રોક આજે આવ્યું છે। અમે લોકોએ મંગાવ્યું હતું કંઈક અને આવ્યું છે કંઈક બીજું। હું તમને લોકોને અહીંયા સાઈડમાં બતાવીશ કે અમે કયું ફ્રોક મંગાવ્યું હતું, અને હવે તમે લોકોને એ પણ બતાવું કે કયું ફ્રોક અને શું આવ્યું છે। હું તમને લોકોને અહીંયા સાઈડમાં બતાવું છું કે કયો શેડને બધું મંગાવ્યું હતું, અને આ શેડ આવ્યો છે અને આ ડિઝાઇન આવ્યા છે। આ શેડ બહુ ખરાબ લાગે છે, એટલે અમે લોકોએ રિટર્ન માટે કર્યું છે। હવે જોઈએ કોલ ક્યારે આવે છે કે આ છે આગળની સાઈડ અને આ છે પાછળની સાઈડ। અહીંયા તમને પાછળની સાઈડનો ફોટો પણ બતાવું છું કે એટલે કંઈક અલગ જ વસ્તુ આવી છે, જોઈએ હવે। એટલે જ અમે લોકોએ વહેલા ઓર્ડર કર્યા હતા કે આવું કંઈ થાય તો પછી ચેન્જ થઈ શકે। તો આવું કંઈક થયું છે, હવે રિટર્ન માટે અમે લોકોએ મૂક્યું છે અને કીધું છે કે કોલ આવશે, તો હજી તો કોલ આવ્યો છે નહીં। હવે જોઈએ કોલ ક્યારે આવે છે અને કઈ રીતે રિટર્નનું બધું પ્રોસેસ થાય છે। લોકોનો ઓર્ડર અમે લોકોએ વહેલા એટલે કર્યો કે બર્થડે પહેલાં આવી જાય, તો એ લોકોનો માપને બધું લેવાઈ જાય, તો ખ્યાલ આવે કે લોકોને પરફેક્ટ થાય છે કે નહીં। ઓકે, તો માપ લેવડાવવાની તો ઈચ્છા જ નથી, કારણ કે કલર ડિઝાઇન સારા નથી, અને છોકરાઓને એવું કે જો એ લોકોને ગમી ગયું તો એ લોકો પાછું પણ ન આપે, એટલે આ રિટર્ન કરવું બરાબર રહેશે। એ લોકો આવે પહેલાં મૂકી દઉં છું, નહીતર પછી લોકો જો જીત કરશે તો પહેરાવવું પડશે, અને પછી હું રિટર્ન નહીં કરી શકું। ઓકે, તો હું મૂકી દઉં પછી આપણે વાત કરીએ। હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ। તો સાંજે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, અને આજે કંઈક અલગ બનાવું હતું, આમાંથી બહુ રૂટીન રસોઈ ચાલતી હતી, તો થયું કે આજે દાબેલી બનાવી દઈએ। એમ પણ ગરમી છે તો એમ ખાવું તું કંઈક નવું, પણ ગરમી છે એટલે રસોડામાં બહુ ટાઈમ પણ નહોતો કાઢવો, એટલે થયું કે કંઈક જલ્દી બને એવું કંઈક નવું બનાવું। એટલે નવું તો ન કહી શકાય, આપણે ઘણી વખત બનાવેલું જ છે, પણ છતાં કંઈક ચેન્જ રહે એટલે। તો આજે દાબેલી બનાવવાની છે, તો બધી તૈયારી કરી લીધી છે। આજે દાબેલીનો રેડીમેડ મસાલો આવે છે એ છે, એને પાણી નાખીને થોડો વગાડી લીધો છે। આ આમલીની ચટણી છે, અને અહીંયા બટેકા પણ બાફીને મેશ કરી લીધા છે। ઓકે, તો ચલો હવે શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે થોડું તેલ મૂકી દીધું છે, સહેજ ગરમ થાય એટલે એની અંદર આપણે જે દાબેલીનો રેડીમેડ મસાલો છે એડ કરવાનો છે।
તેલ થોડું હીટ થઈ ગયું છે, અને આમલીની ચટણી પણ એડ કરી દીધી છે આપણે. આ બધું થોડું ઉકળે એ પછી એની અંદર બટેકાનો જે મેશ કરેલો છે માવો એ એડ કરવાનો છે. આમાં કોઈ એક્સ્ટ્રા મસાલા એડ નથી કરતા આપણે, કારણ કે જે રેડીમેડ મસાલો આવે છે એમાં બધા જ મસાલા ઓલરેડી હોય છે. જો આપણે એક્સ્ટ્રા મસાલો જો એડ કરશું તો વળી પાછું થોડું વધારે તીખું એવું થઈ જશે. બસ થોડું મીઠું એડ કરવાનું છે બટેકાના ભાગનું, થોડું જ મીઠું, બીજું કંઈ એડ કરવાનું રહેતું નથી આમાં. બસ આ થોડું ઉકળે એટલે એની અંદર આપણે મેશ કરેલો બટેકાનો માવો પણ એડ કરી દઈએ. તો અહીંયા દાબેલી બનવાની શરૂ થઈ ગઈ છે. દાબેલીનો માવો પણ સરસ રીતે ડેકોરેટ કરીને મૂક્યો છે. સિંગ ને થોડા કોથમીર ને સેવ ને થોડી ડુંગળી એડ કરી છે, અને બાકીની એક્સ્ટ્રા ડુંગળી ઉપરથી જેને વધારે ઓછી લેવી હોય એ લે છે. ઓકે, તો બસ જો જમવાનું ચાલે છે, છોકરાઓ રમે છે. મીઠી મીઠી તો દાબેલી ખાતા નથી, અને એમ પણ અત્યારે બહુ એ લોકોને ખાવાનો મૂડ પણ હોતો નથી, એટલે એકદમ ઢીલી ખીચડી જ કરું છું લોકો માટે. તે તૈયાર થઈ ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, તો જમીને ફ્રી થઈ ગયા છે અને દાબેલી બધાએ ખાઈ લીધી છે. તો નિર્ણય દાબેલી કેવી બની હતી? તો વાંધો નહીં, અમદાવાદની ફેમસ કર્ણાવતી જે છે એને ટક્કર મારે એવી કહે છે. તો સરસ આ સુકી નિર્ણય ખાધી છે એટલે માની શકાય કે સારી હશે. બરાબર, તો ગરમી તો સખત એટલે સખત વધી ગઈ છે. આખો દિવસ કેવી રીતે નીકળે નહીં લઈ ઓફિસમાં? સદનસીબે અમારી કામ એવું છે એટલે અમારે એસી પ્રોવાઈડ કરેલું છે, પણ અમારે કામગીરીમાં બહાર બીજી બધી જગ્યાએ જવું પડતું હોય એટલે ત્યારે ખબર પડે કે બહાર ગરમી બહુ જ છે, એ લોકો એસી નથી બેસી શકતા, એ લોકો બહુ જ પરીક્ષા છે ખરેખર. કેમ કે બહાર એક જગ્યાએથી બીજી જગ્યાએ એટલે અમે બિલ્ડિંગની અંદર અમે એક જગ્યાએથી બીજી જગ્યાએ તો અમે કંટાળી જશે, એટલો બાર બફારો હોય છે, ગરમી તો સખત પડે. ગરમીમાં ટેમ્પરેચર એટલું બધું બફારો બહુ જ હોય છે, એટલે આમ કંટાળી જવાય, ત્રાસી જવાય. બહાર નીકળીને બિલ્ડિંગની બહાર નીકળીને તો ઓછો આનંદ તો આવે, પણ કોઈ પણ એક બિલ્ડિંગની અંદર સપોઝ એક રૂમની અંદર આપણે બેઠા હોય ને તો આમ એમ થાય કે ક્યાંથી હવા આવે એવું થાય. એસી વગર રહેવા તો પંખાની તો કઈ અસર જ નથી થતી. ટેમ્પરેચર તો બપોરે ખાસ વધારે હોય છે, બાકી એટલું ટેમ્પરેચર એટલું બધું નથી, પણ જે બાફ કે ને એ હતો હોય છે. વચ્ચે તમારે કઈ એસી બદલ્યું હતું ને ઓફિસમાં? હા, એ તો ચાલતું હોય, પણ કેવું કે તોય એમ કહેવાય કે એસી છે એટલે ઇલેક્ટ્રોનિક હોય એટલે એસી રાખવું પડે હોય, એટલે નસીબ સારા છે. બાકી તો આ અત્યારે ઘરે આવ્યા પછી આપણે કોન્સ્ટન્ટ એસીમાં બેસી તોય ગરમી મોબાઈલમાં આવે સરખો એટલે ફેન બંધ કર્યો છે. અધરવાઇઝ ફેન અને એસી બે ચાલુ રાખો ત્યારે આમ થાય કે ના હવા આવે છે, એટલો બફારો છે. બરાબર, તો બાકી જમવાનું બધું તો પતી ગયું છે, અને વેધરના પણ તમને લોકોને સમાચાર આપી દીધા કે આવે તે છે વાતાવરણ અહીંયા, તમારે ત્યાં કેવું છે એ કહેજો. બરાબર, અને આજે નીરે ઓફિસથી એક વસ્તુ લાવ્યા હતા બધા માટે સરપ્રાઈઝ. અમે લોકો એકદમ શોખ થઈ ગયા, અરે વાહ ઘણા ટાઈમે આવી વસ્તુ જોઈ. અમે લગભગ કેટલા વર્ષ થયા છે નિર્ણય જોયા? 20 વર્ષ થયા અમે લોકોને આવું જોયા. બરાબર, એવી કઈ વસ્તુ લઈને આવ્યા છે આજે, તો બધાને બતાવી દો કે શું લઈને આવે છો. તાકરા શું છે આ તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. બરાબર, પણ જેને ખ્યાલ ન આવ્યો હોય
એ લોકોને ફરીથી સરખી રીતે બતાવી દઉં. 10મા ધોરણનું હિન્દીનું જે પેપર આપ્યું હતું એની માર્કશીટ આવી ગઈ છે, પાસ થઈ ગયા એની. 83 માર્ક આવ્યા, 100 આઉટ ઓફ 100 83 માર્ક આવ્યા છે. તો એની માર્કશીટ લાવવાની બાકી હતી, આજે મેં માર્કશીટ મળી ગઈ. હું નાનપુર હતી ત્યારે તમને લોકોને સમાચાર તો આપ્યા હતા કે એનલેનું રિઝલ્ટ આવી ગયું છે 10th ની હિન્દીનો એક્ઝામનું. જે એમને ડિપાર્ટમેન્ટલ મારે પેલા માટે જરૂરી હતું એટલે આપવું પડે એવું હતું, તો એ એક્ઝામ આપી હતી. તો એટલું ખાસ આપણે બધું વાંચ્યું હતું, અમને તો લાગતું નતું કે માર્ક આટલા સારા આવશે, પણ પાસ થઈ જાય તો ઘણું એવું હતું કે પાસિંગ જોઈતું હતું, તો માર્ક સારા આવ્યા છે. અને મારી સાથે બધા જેટલા બી લોકો હતા બધા પાસ થઈ ગયા, મને સારા માર્ક આવ્યા છે. એમની જેને હિન્દી હોય ટેન્થમાં એ લોકોને તો વાંધો નહીં આવ્યો હોય, તો એ લોકોને ઇંગ્લિશ શું નહીં? એવું નહીં, જે લોકોને હા ઇંગ્લિશ એવું કમ્પલસરી નથી, પણ કેવું છે કે હિન્દી અને જે લોકોને 12th માં ગુજરાતી ના હોય એ લોકોને ના જરૂર નથી, જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હોય તો ના પણ હોય બરાબર, તો એ લોકોને ગુજરાતી ના હોય તો એ લોકોને ગુજરાતીની હાયર લેવલ આપવાની. આપણે સેકન્ડરી લેંગ્વેજની છે આપણે, એટલે લો લેવલની હિન્દી, કેમ કે હિન્દી આપણી માતૃભાષા નથી એટલે આપણે લોઅર લેવલની આપણે, પણ ગુજરાતી આપણી માતૃભાષા છે એટલે હાયર લેવલની આપવાની. તો જે લોકોને 12th માં ગુજરાતી ના હોય તો એને હાયર લેવલની આપવી પડે. તો મારા એક ફ્રેન્ડને એવું હતું કે એને હિન્દી અને ગુજરાતી બંને આપવાનું છે, એક 10માં નું એક 12માં નું બંને આપવાનું છે, એક સાથે બે બોર્ડ ની એક્ઝામ બોલાવું બી થાય છે બરાબર છે. તો આ એક વસ્તુ નવી હતી જે તમને લોકોને સાથે શેર કરવાની હતી બરાબર. તો આ 3 દિવસ ચલો હવે અહીંયા જ પૂરો કરીએ, બધા ગરમીમાં હેરાન થતા હશો અને છતાં અમારા વિડીયો જોવો છો એના માટે થેન્ક યુ સો મચ. અને આવી રીતે જ બધા જોતા રહો અમારા વિડીયો અને અમને સપોર્ટ કરતા રહો. અને જરૂર વગર બહાર ના નીકળશો, બહાર નીકળો ઘરમાં, બાકી તો જરૂર ના હોય તો શનિ રવિમાં ઘરમાં એન્જોય કરો. એસીની ફેસિલિટી તો એસીમાં બેસો, અને ફેનમાં ફેનની સાથે બેસો. ઘરમાં એસી ના હોય તો બીજા રસ્તા જેમ દેશી પેલા અમે કરતા હતા એવું કે ભીના કપડા આપણે દરવાજામાં નાખી દઈએ કે પેલું ટટ્ટી આવે છે લગાવી દઈએ, કે પછી શણ ના પેલા કોથળા નાખીને એને ભીના કરી નાખીએ, એ રીતે કરો. અને બહાર ના નીકળો અને એવી જે ઠંડક આપી વસ્તુઓ ખાઓ પીઓ, એન્જોય કરો, જલસા કરો, અમારા વિડીયો જોતા રહો. ઓકે, તો ચલો જે લોકો અમારા વિડીયો જોવે છે અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરો અને ખાસ કરીને શેર કરો અમારા વિડીયો જેથી બધા સુધી પહોંચી શકે અને અમારા ચેનલને સપોર્ટ મળતો રહે. ઓકે, તો ચલો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. આજે મિશ્રીબેન થોડા બિઝી છે રમવામાં એટલે આજે નહીં આવી શકે કહેવા માટે બધાને, તો હું જ કહી દઉં છું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવા દિવસની શરૂઆત સાથે. ત્યાં સુધી રજા આપો. જય મહાદેવ, હરે કૃષ્ણ, ટેક કેર, બાય.